સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો યુટ્યુબ એપ પર, જેનાથી તમે હંમેશા અપડેટેડ રહો સૌરાષ્ટ્રની રસધારા ચેનલ સાથે. પ્રણત દેહી નામ, પ્રણત એટલે શરણાગત, દેહી નામ, જે ભગવાનના શરણમાં આવે એવા લોકોને, ભગવાનના ચરણ કેવા છે, શરણાગત લોકોને પણ મોક્ષ આપનારા છે એવા ચરણ. એની સાથે સાથે પેલા પ્રણત દેહી નામ, જે લોકો પ્રાણીપાત થાય એને પણ શરણ આપનારા છે એવા તમારા ચરણ છે પ્રભુ. અને પાપ કર્ષનમ, જેનું ચરણનું ધ્યાન ધરીએ અને પાપ બધા જતા રહે એવા તમારા ચરણ છે. તૃણચરાનું ગમ, અને જે તૃણચર એટલે વાછરડાઓ જે ચરવા જતા હોય ને એનું અનુસરણ કરવા વાળા છે એવા તમારા પગ છે. અને શ્રી નિકેતનમ, સ્ત્રીનો અર્થ લક્ષ્મી છે, સ્ત્રીનો અર્થ સૌંદર્ય છે. તમારા ચરણ એટલા છે કે લક્ષ્મી આખી દુનિયાની સુંદરતાની ખાણ, એનું ઘર એટલે તમારા ચરણ, એવા તમારા ચરણ છે. ફણી ફણા અર્પિતમ, અને તમે જે કાલી નાગ ઉપર પધરાવ્યા હતા તે પદામ્બુજમ, એ ચરણો પરમાત્મા અમારા હૃદયમાં પણ પધરાવો. કુચેશુ, અમારા સ્તનો ઉપર અમારા હૃદયમાં પધરાવો, ને એનાથી અમારી આ બળતરા છે એ પ્રભુ દૂર થાય એવી અમે પ્રાર્થના. વક્ષ સ્થળ ઉપર પધરાવો, અમારી અંદરની બળતરા વિરહની અગ્નિ શાંત થાય એ માટે. અને એ શાંત થાય, આજે અત્યારે જીવિત રહ્યા હોય તો એની પાછળના કારણ છ છે. છ કારણથી અમે જીવિત રહી શક્યા છે, અને એનું પહેલું કારણ છે તારી કથા. તવ કથામૃતમ તત્ જીવનમ કવિ ભિરીતમ કલ્મષાપહમ શ્રવણ મંગલમ શ્રીમદાતતમ કવિ ગૃણંતિ તે ભૂરિદા જના. તવ કથા અમૃતમ, તારી કથાની અંદર છ ગુણો છે. પહેલો ગુણ છે તવ કથા અમૃતમ, તારી કથા અમૃત છે, મરેલા માણસને પણ જીવિત કરી દે. તારી કથાનો બીજો ગુણ છે તપ્ત જીવનમ, ગમે એવા બહારથી તપે લાવો પણ કથામાં બેસો એટલે શાંતિ થઈ જાય. શ્રવણ મંગલમ, જે સાંભળવાથી તમારું મંગળ થાય. કલ્મષાપહમ, જે પાપોનો નાશ કરી નાખે એવી તારી કથા. કવિ ભી ઈડિતમ, કવિઓ દ્વારા આ ઈડિતમ સ્તુતિ યોગ્ય છે. મોટા મોટા કવિઓએ આ ઈડિતમ સ્તુતિ ગાય છે. બ્રહ્માજીએ ગાય છે, નારદે ગાય છે, વ્યાસે ગાય છે. કવિ ભી ઈડિતમ, અને આદિ કવિની અનુકવિઓએ ગાયેલી છે. અને શ્રી મદાતતમ, જ્યાં તમારી કથા થાય ને ત્યાં લક્ષ્મીજી તો દોડતા આવે. આ સ્તુતિની એક કથા એવી નથી જેમાં પૈસા ઘટા હોય, પૈસા ત્યાં વધે. કારણ કે નારાયણ આવે ત્યાં લક્ષ્મી આવે. સૂત્રાપાડાના ગોવાળિયા હોય મારી પાસે કથા કરાવી હતી કે બાપા કથા કરવી છે, છોકરા આવ્યા 7-8, મેં કથા આપી દીધી. ત્યાં ગયો ત્યારે ખબર પડી કે જમણવારની વ્યવસ્થા જ નહીં. બપોરે એક દિવસ બહાર ગયો, મેં કીધું પહોંચી નહીં શકે આવો, બીજા દિવસે પણ જમણવારની વ્યવસ્થા નહીં. મેં કીધું એટલા શ્રોતા હોય ભાઈ જમવાનું તો હોય, ક્યાંય ગોરબાપા પૈસા જ કોની પાસે છે? મેં કેમ કે આ મંડપવાળો બાકીમાં છે, માઇકવાળો બાકીમાં છે, તમે તો કંઈ લેવાના છો નહીં. અને એમ થાય કે કનૈયાની કથા અમારા પાદરમાં થાય. મેં કીધું મારી નાખા ભાઈ. 2-3 લોકોને ફોન કર્યા કે ભાઈ જમણવાર તમારે કથામાં આપવાનું છે. એ લોકોએ જમણવાર પણ આપ્યા અને છેલ્લે પૈસા 5 લાખ રૂપિયા વધ્યા. એણે મને કહ્યું કે લ્યો મહાદેવભાઈ આ બધું તમે રાખો, અમે તો તમારા ઉપર ભરોસો રાખીને કથા કરી હતી. મેં કીધું મારા ઉપર નહીં, કનૈયા ઉપર રાખીને આ બધા પૈસા રાખો, મારે કંઈ નથી એમાંથી લેવું. કે ના ના, કે રાખો જ બધા પૈસા. મેં કીધું અહીં મંદિર છે અને નવનાથનું મંદિર હતું, મેં કીધું એમાં વાપરી નાખો. એટલે જ્યાં કનૈયું આવે ત્યાં પૈસા ઘટવાની વાત જ ન આવે. આપણે વિચારીએ કે માણસો વધી જશે તો કેમ પૂરું થાય. તમે મુરલીધર ઉપર એટલો તો વિશ્વાસ રાખો, બધી પૂર્તિ કરનારો એ છે શ્રી મદાતતમ. અને છેલ્લે ભૂરિદા જનાહ, તારા કથાકારો સૌથી મોટા દાનવીર છે. જો એની પાસે કથા ન હોત તો અમે કેમ જીવિત રહેત. અને એ કથાકારોનું વર્ણન કરતા કરતા ફરી એક વખત ચરણોની વંદના ફરી કરી છે કે એવા ચરણો પરમાત્મા અમારા હૃદયમાં પધરાવે. પ્રણત કામદં પદ્મજાર્જિતં ભરણીમંદનં ધ્યેયમાપદે ચરણપંકજં
મંચતે રમણ સ્તને સ્પર્શયાદિહં પ્રણત કામદં જે પ્રણિપાત છે એની જે કામના છે એ કામનાની પૂર્તિ કરનારા તારા ચરણ છે, તમારું ચરણ જે પકડી લે એની કામનાની પૂર્તિ થઈ જાય. અને જેવા તેવા લોકો આની પૂજા કરે એવા ચરણ નથી, એના ચરણ છે પદ્મજા અર્ચિતમ. પદ્મજા એટલે લક્ષ્મી, અર્ચિતમ લક્ષ્મી જેની પૂજા કરે છે એવા પદ્મજા અર્ચિતમ એવા તમારા ચરણ છે. અને ધરણી મંડનમ આ પૃથ્વીની શોભા વધારનારા તમારા ચરણ જ્યાં પડે ને ત્યાં પૃથ્વીની શોભા વધી જાય. ધ્યેય માપદી આપદી એટલે મુશ્કેલીમાં જેનું ધ્યાન ધરીએ જેના ચરણનું અને મુશ્કેલી હોય જાય, મુશ્કેલી દૂર થઈ જાય એવા ચરણ પંકજમ એવા કોમળ ચરણો તમારા પ્રભુ છે. તમારા ચરણની રજ કંકરને શંકર બનાવે, મામૂલીને મહાન બનાવે, પતિતને પાવન બનાવે એવા છે. એમાંય તમે જંગલમાં જ્યારે ચરાવા જાઓ ગાયો ત્યારે કાંટા અને કાંકણા ને વાગે ને એ અમારા હૃદયમાં વાગે ભગવાન. એક સમય છેલ્લા શ્લોકમાં ઉલ્લેખ કર્યો છે કે સૌથી વધારે ભૂલ આ બ્રહ્માજીની છે જેણે આ પાપણ બનાવી છે. જો પાપણ જ ન બનાવી હોત ને તો જડ ઉદીક્ષતામ પક્ષમકૃત દૃશામ, જડ છે એ બ્રહ્માજી જેણે આ પાપણ બનાવી, પાપણ ન બનાવી હોત ને તો એક ટકે કૃષ્ણને તો જોઈ શકે. છેલ્લે ગોપીઓ રેડી છે, આટલો બધા આંખમાંથી આંસુ નીકળ્યા છે. અને આંખમાંથી આંસુઓ પાડવાનું એક જ કારણ હતું. આ કથા લાઈવના માધ્યમથી છે. હું એક સંત સાથે વિદેશ ગયો હતો, આ વાત મારે વાગોડવી પડશે. શા માટે ગોપીઓને ભગવાને રડાવી છે? અબ ગાના હુઆ બંધ રહા સિર્ફ રોના, ગાવાનું બંધ થયું ખાલી રડવાનું રહ્યું. ગોપીઓ એવી બધી રેડી છે કે ગોપીઓની આંખમાંથી સતત જલ વહ્યું છે, આંસુઓનો અભિષેક થઈ ગયો છે. અમે એક વિદેશમાં એક દેશમાં ગયા હતા, એક સંત ભેગો હું ગયો હતો અને એ સંત સાથે ગયા. અમને પ્લેનની બાજુમાં ગાડી તેડવા આવી, જ્યાં પ્લેનમાં ઉતર્યા ત્યાંથી અમને સીધી ગાડી રિસીવ કરવા આવી. એવો મોટો માણસ કે જેને ડોક્ટરની પદવી આપી આખા અમેરિકાની યુનિવર્સિટીએ સામાજિક કામો કરવા માટે. અને 10 દિવસ સુધી મારા પ્રવચનો અને બાપુના પ્રવચનો રહ્યા. અને જ્યારે પ્રવચનો પૂરા થયા ત્યારે બાપુએ રાત્રિના સમયે પૂજ્ય મૂળદાસ બાપુએ સુરત રામમઢી એણે દરવાજો ખખડાવીને રાત્રે 12 વાગે મને કહ્યું, મહાદેવભાઈ કાલે કવર મળવાનું છે, એ કવરનું તમે શું કરશો, ઉમરેઠીમાં મકાન બનાવવા? મેં કીધું નહીં. મોટી ગાડી લેવી? મેં કીધું નહીં. કે હું વિચારતો હતો મહાદેવભાઈ કવરનું શું કરશે. પછી કે સૂઈ જાઓ. સવારમાં મને ખ્યાલ આવી ગયો કે કવર લેવા નથી થતું. અને આજે પણ એ દેશમાં આજે પણ બાપુનું અન્નક્ષેત્ર ચાલે છે. 3500 હફસી લોકોને બાપુ રામ રોટી ખવડાવે છે. આજે પણ અન્નક્ષેત્ર થયું, ત્યાં ચોરી બહુ થતી, ચોરી બંધ થઈ ગઈ. લોકોના ઘરે જઈને ગાડી ઘરેથી જમવાનું દઈ આવે અને ત્યાં ચોરી પણ ઓછી થઈ ને એ જ્યારે કવર આપ્યું ત્યારે કવર અમે પાછું આપી દીધું. પહેલું જ કવર મારું હતું, મેં ત્યાંના અન્નક્ષેત્રમાં જમા કરાવી દીધું, બાપુએ જમા કરાવી દીધું. વારંવાર દક્ષિણા પ્લેનમાં ચડતા સમયે પણ એને દક્ષિણાના કવર આપ્યા, અમે પાછા એ દક્ષિણા કવર ત્યાં ત્યાં આપી દીધા. ત્યારે એમણે કીધું કંઈક તો લેતા જાઓ. મેં કીધું કંઈ નહીં, ટિકિટ પણ અમારા ખર્ચે હતી, બાપુએ ટિકિટ કઢાવી હતી. કંઈ પણ વસ્તુ લીધા વિના અમે પ્લેનમાં ચડતા હતા એટલે એ આંખમાંથી પાણી પાડવા માંડી ગયો વ્યક્તિ જેણે એટલો બધો ખર્ચો ને કર્યો હતો. ત્યારે બહુ એ રેડ્યા ત્યારે બાપુએ જમણા ખંભા પર હાથ મૂકીને કહ્યું કે મને રામદેવ પીરજીએ આજ્ઞા કરી હતી કે આ બધા સારા કર્મો કરે છે, બધું વિદેશથી જે બ્રાહ્મણો આવે, દેશમાંથી જે બ્રાહ્મણો આવે વિદેશમાં એના ઘરે રાખે, સંતો આવે એને રાખે, દક્ષિણા આપે, એની સારવાર કરે, બધું કરે, એની આગતા સ્વાગતા કરે. પણ મનમાં ક્યાંક તને એવું પણ હતું કે આ સાધુ અને બ્રાહ્મણો આપણા દેશમાંથી અહીં પૈસા લેવા જ આવે, એ કચરો તારી આંખમાં હતો ને એટલે રામદેવ પીરજી કે એને રોવડાવી નાખતો કચરો બહાર નીકળી જાય. અને એવો માણસ ચોટી પડ્યો, રોઈ પડ્યો કે તારી આંખમાં કચરો હતો કે સાધુ બ્રાહ્મણો લેવા આવે. યાદ રાખજે કે કોઈ સાધુ બ્રાહ્મણ એવા આવ્યા હતા કે 10 દિવસ સુધી અહીં 15 દિવસ સુધી રોકાણા, એક પણ રૂપિયો લીધા વિના અને ફક્ત ને ફક્ત પોતાના ટિકિટ ઉપર આવ્યા હતા. યાદ રાખજે. ઓલો રડવા માંડી ગયો. છેલ્લે રેડ્યો કીધું કે બાપુ એક પેકેટ લેતા જાઓ કાજુનું. લઈને આવ્યા ને પછી બાપુએ રામમઢીમાં આવીને મને કીધું, મહાદેવભાઈ તમે એવડો મોટો ત્યાગ કર્યો તો 1 લાખ રૂપિયા તો લેતા જાઓ. મેં કીધું બાપુ અહીંયા આવીને 1 લાખ રૂપિયા લઉં તો એ ચીટિંગ કર્યું કહેવાય. હું સુદામો નથી પણ હું એક બ્રાહ્મણ તો છું જ, કે એ તમે ત્યાંથી કંઈ ન લ્યો તો મારાથી પણ ન લેવાય. અને મેં ત્યાં અન્નક્ષેત્રનું કામ સારું થાય
અને એ જ સૌથી મોટો ધ્યેય છે, એટલે આંખમાંથી આંસુ પડાવ્યા છે. ગોપીઓની આંખમાં પણ કચરો હતો, આંખમાં કચરો હોય તો પાણી છાંટવું પડે તો નીકળે, અથવા તો આંખમાં કચરો હોય તો રડવું પડે તો આંખમાંથી કચરો નીકળે. અહીં ગોપીઓને ખૂબ રડાવી અને ગોપીઓએ રડતા રડતા પ્રાર્થના કરી કે હે પરબ્રહ્મ પરમાત્મા, તારા ચરણ તો એટલા બધા કોમળ છે, કમરથી પણ કોમળ છે, અને અમારું વક્ષસ્થલ છે એ એકદમ કઠોર છે, અને તમે રાત્રિમાં જંગલમાં છાના છાના ભટકા કરો છો, અત્યારે અમારાથી ગાયબ થઈને પરમાત્મા ક્યાંક તમારા ચરણોમાં કાંટા અને કાંકરા ન વાગે, એ ચરણ જો પધરાવવા જ હોય તો અમારા હૃદયમાં પધરાવો, છતાં પણ ભીતાહા અમે ડરીએ છીએ, ધીરે ધીરે પધરાવજો શને શને, કારણ કે આ કઠોર વ્રજ્ર જેવા છે ને તમારા ચરણો છે એ કમળથી પણ કોમળ છે. યતે સુજાત ચરણા મૂર્હં સ્તને વિચાર કરતા કરતા અચેતન થઈ જઈએ છીએ. આપ જ અમારું જીવન છો અને અમે તમારી છીએ પ્રભુ, હવે તમારે જે કરવું હોય. ગોપીઓ ખૂબ રડી છે અને એટલી બધી રડવાના કારણે પરીક્ષિતજીને સુખદેવજી કહે છે કે આ જગતમાં ત્રણ પ્રકારના લોકો છે કે ભજતો અનુભજંતે એક એકાદ્વિપર્યયમ. એક વર્ગ એવો છે કે તમે એનું રાખો તો જ તમારું રાખે, તમે 100 રૂપિયા વધામણું કરો તો એ 100 રૂપિયા વધામણું કરે. એક વર્ગ એવો છે તમે એનું રાખો તો એ તમારું ન રાખે, અને એક વર્ગ એવો છે કે તમે એનું ન રાખો તો એ તમારું રાખે. એ વર્ગનું નામ છે પરમાત્મા. પરમાત્માને તમે ભજો કે ન ભજો પણ પરમાત્મા તમારું કલ્યાણ કરે જ. આ ગુંડાઓને પણ પોષે છે અને સારા ભક્તોને પણ ભગવાન પોષે છે. અને પછી પ્રતીક્ષા કરી, પ્રાર્થના કરી અને પછી પુકાર કરી એટલે ભગવાન હાજર થઈ ગયા. જેવા ભગવાન હાજર થયા અને ભગવાને કહ્યું કે રાસ લેવો છે ને, તો કે હા. ભગવાન ઉપનિષદ કહે સવે નૈવ રેમે તસ્માદ એકાકી ન રમતે. ભગવાન એકલા રમી જ ન શકે, ગમે એટલા દાંડી આવડતા હોય પણ એકલા રમી જ ન શકો, એના માટે ગ્રુપ જ જોઈએ. અને અહીંયા ભગવાને રમવાની આમ તો પિંડી, શ્રૃંખલા, ભેદ્યક, લતા અને હલ્લીસ નામના નૃત્ય પ્રખ્યાત છે આપણી ભારતીય સંસ્કૃતિમાં. અને આ હલ્લીસ નામનું નૃત્ય એટલે બીજું કોઈ નહીં, જેને કહેવાય દાંડિયા, મંડળમાં જ રહી શકાય. અને ગોપીઓને પણ રાસ લેવો, તો રાસનો મતલબ જ થાય લાસ શબ્દ ઉપરથી રાસ શબ્દ આવ્યો છે, લાસ્યતી શબ્દ ઉપરથી આખો આવ્યો છે. અને સંસ્કૃતમાં તો ડર હલયો ભેદ, એનો કોઈ ભેદ જ નથી. અને એ જ રમી શકે રસાનામ સમૂહ રાસ, રસોનો જે સમૂહ છે એને રાસ કહેવાય. અને રસોનો સમૂહ લેવો હોય તો એ ચાખવો જ પડ્યો, અનુભવજન્ય છે. તમે એમ વિચારો કે હવે કેમ આપણે કરશું ને, કેમ કરશું ને, આમ કરશું ને, પુસ્તકો ગમે એટલા વાંચો મધના રસની ખબર ન પડે, મધ ચાખવું જ પડે તો જ ખબર પડે. એમ આ રાસ પણ ખબર જ ન પડે, આ તો રસોનો સમૂહ છે રાસ. રાસમાં જ્યાં સુધી રમો નહીં ત્યાં સુધી ખબર ન પડે રાસ શું છે. એટલે એક વખત તો બધા, મારો આગ્રહ છે કે એક વખત જેટલા લોકો આ મંડળમાં છે એ મંડળવાળા છે, બધા એક મિનિટ માટે તો બધા લોકો ઊભા થશે જ ને, જેટલા લોકો ઊભા થશે એ બધા ઊભા થઈને એક મિનિટ માટે બે પગ અને બે હાથ પછાડી લઈ લે, આપણે મહારાષ્ટ્રમાં પ્રવેશ કરી ગયા એમ સમજી લેવાનું. આ આત્માનું મિલન પરમાત્મા સાથે થઈ ગયું. પણ જ્યાં સુધી શરીર રસે તો શરીરમાં ક્યાંક ને ક્યાંક મોહ જાગશે કે હું તો ફલાણો છું, મારે થોડું રમાય, હું તો એવડી ઉંમર થઈ ગઈ, મારે થોડું ઊભું થવાય. મને આજે યજમાનશ્રીનો આગ્રહ છે કે મહાદેવભાઈ આજે તમે પણ રમજો, પણ વ્યાસપીઠની મર્યાદા હોય કે હું જ્યાં સુધી મારું સત્ર પૂરું ન થાય ત્યાં સુધી વ્યાસપીઠ છોડી ન શકું. બાકી તો મને રમતા સારું આવડે, મને રમવાનો શોખે એવો છે, પણ 12 વાગે કથા વિરામ થશે ત્યારે 5 મિનિટ તમે પણ કરજો, એટલે લાઈવના માધ્યમથી મને એવું થાય કે આ થોડોક રાસ આપણે પણ, મને પણ એમ થાય કે આત્મા સાથે, પરમાત્મા સાથે આપણું આત્મા તો મળી ગયો છે એવા ભાવ સાથે. નરસિંહ મહેતાને કેટલા બધા સમય સુધી તપસ્યા કરી ત્યારે એ રાસ જૂનાગઢના ચોકમાં જોવા મળ્યો હતો. આજે પણ દામોદરજીના મંદિરની બાજુમાં
રાસ મંડળીનું આખું ગિરનારા બ્રહ્મ સમાજની બાજુમાં સ્થાપના છે, અને રાસ મંડળી છે મુચકુંદના ગુફાની બાજુમાં. એટલે અહીંયા એને રાસ જોવા મળ્યો તો આપણે રાસ રમવા મળશે. એટલે જેટલાને ભલે રાસ ન આવડતો હોય, તમારે વા અને સાંધાની બીમારી હોય તો એ દૂર કરવાનો મોકો છે. વલ્લભાચાર્યજી કહેતા, આ મહારાસમાં જેટલા ચક્કર લાગે એટલા ભવના ફેરા ટળે. અને બધા જેને ન રમતા આવડતું એ એકવાર ઊભા થઈ તાલી પાડી પગ પછાડીને બેસી જાય પાછા પોતપોતાના સ્થાન ઉપર, અને જેને રમવું જ છે એ આવી જાય મેદાનમાં. 16 16 ગોપીઓ, એની વચ્ચે 8 8 કાન થયા, અને એ રાસ જામ્યો છે યમુનાના કિનારે. અને જેવો રાસ જામ્યો છે એ રાસમાં પૂર્ણિમાનો ચંદ્ર છે ઉપર, અને એ શરદ પૂર્ણિમાનો ચંદ્રમા, એની વચ્ચે યમુનાનો કિનારો છે, કાલિંદીનો કિનારો. 16 16 ગોપીઓના રાઉન્ડ છે, 1600 ગોપીઓ છે, એના બધાની વચ્ચે એક એક કાન છે, અને એક કાન મહારાસમાં પ્રવેશ થાય છે, અને મહારાસ કાલિંદીની કિનારે જામ્યો છે. અસાભરાને અમે આવ્યાને મારા વાલે રમાડા રાસ રે આવેલ આશા ભરા. રાધા કૃષ્ણની ઝાંખી આવે છે તો 2 મિનિટ ઉભા થાય, 2 મિનિટ રાસ લઈ અને અશક્ત લોકો બેસી શકે. Thank you.
રાધે કૃષ્ણ ભગવાન આપણી વચ્ચે જ આવે છે, ત્યાં બહેનો બાજુમાં થોડી વ્યવસ્થા રાખશું. ભગવાન રમતા રમતા એની ગોપીઓ સાથે ત્યાં વચ્ચે જ આવે છે, બહેનોના વિભાગમાં થોડી જગ્યા આપશું. અને આપણે જે છોકરાઓ છે એ આ બાજુ જગ્યા ખાલી હોય ત્યાં રમવા માંડીએ. અને જે પણ આપણે ઊભા છે બે હાથ ઊંચા કરીને રાસમાં અહીંયા આપણે રાઉન્ડ કરશું. જેને ઈચ્છા હોય રમવા માંડી જશું, ત્યાં થોડી જગ્યા કરશું. આખું ગુજરાત જુએ કે આ તાલીઓ કોયલાની કેવી તાલીઓ છે. તાલીઓ તરફ એક કેમેરો. અને રાધે કૃષ્ણ આપણી વચ્ચે આવે છે. ગોપી મંડળ સહિત રાધા કૃષ્ણ સાથેનો, એટલે ગોપી મંડળ સહિત ત્યાં નીચે જઈ અને મહારાષ્ટ્રનો સંપૂર્ણ લાભ ભાવિક ભક્તોને પણ મળે. વિભાગમાં જે વચ્ચે ઉભા છે ને વિનંતી, આ પાછળની સાઈડમાં ઉભા રહી જશું. જેને રમવું હોય ગોળ રાઉન્ડમાં બધા રમો, બહેનો પણ ગોળ રાઉન્ડમાં, પુરુષો પણ. જે ઉભા છે સાઈડમાં જશે, જે રમવું હોય ખેલૈયાને વચ્ચે આવવા દેશું.
હાથી ડાનો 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 હાથી ડાનો